સોશિયલ મીડિયા ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરનાર અને પોલીસને પડકાર ફેંકનાર આરોપીને ગણતરીના જ કલાકોમાં ઝડપી પાડી પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં ખોલવડ ગામે રહેતા અને હીરાના કારખાનામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા મૂળ જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ગીરબોડી ગામના રોહિતભાઈ રમેશભાઈ રૂપાપરા નામના યુવકને ગત તારીખ 31 માર્ચના રોજ તેમના મિત્રનો ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે કોઈ અનિલ માંગુક્યા નામના ઈસમે તમારા અને તમારા પરિવાર વિશે અભદ્ર લખાણ લખ્યું છે. મિત્રએ કરેલી વાતને લઈને રમેશભાઈએ ફેસબુક ખોલી ચેક કરતા અનિલ માંગુક્યા નામની ફેસબુક આઈડી ઉપર અભદ્ર લખાણ સાથે તેમના અને તેમના આખા પરિવારના ફોટા અપલોડ કરાયા હતા, જેથી રોહિતભાઈએ કામરેજ પોલીસને જાણ કરતા કામરેજ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અનિલ માંગુક્યા નામના ઈસમે પોલીસ વિરુદ્ધ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. કામરેજ પોલીસ મથકે આવેલી ફરિયાદને લઈને પોલીસે આ ગુનાના આરોપીને નોટિસ મોકલી હતી, જે નોટિસ આરોપીએ ધ્યાન પર ન લેતા પોલીસે વોટ્સઅપ મારફતે નોટિસ મોકલી હતી. પોલીસે મોકલેલી નોટિસની અનિલ માંગુક્યાએ રિપ્લાયમાં જણાવ્યું હતું કે મારા ઉપર 302ની કલમ પણ ઠોકી દેજો અને આર્મ્સ એક્ટનો ગુનો પણ ઠોકી દેજો. મારા ઉપર 37 ગુના છે, એક બીજો આવી રોજ નોટિસ આવતી હોય છે. પોલીસની નોટિસ મળતા આરોપીએ ફરિયાદને ધમકાવ્યો હતો. કામરેજ પોલીસનું ટેડું આવતા જ આરોપી અનિલ માંગુક્યાએ ફરિયાદ રમેશ રૂપાપરાને ધમકાવવાનું શરૂ કર્યું હતું અને ફરિયાદને જાનથી મારી નાખવાની ધમકી માડી આપી હતી. પોતે ગુનાહિત ઇતિહાસ ધરાવું છું અને મારી ઉપર 49 જેટલા ગુના નોંધાયેલા હોવાનું કહી તેના માણસોથી હુમલો કરાવીશ તેવી ધમકી પણ આપી હતી અને ફેસબુક ઉપર પોલીસ વિશે અભદ્ર ભાષાનો ઉપયોગ કરી કામરેજ પોલીસ મથકના PSIને પડકાર ફેંક્યો હતો. તારીખ 31/3/2023ના રાત્રિના 10 વાગે આ કામના ફરિયાદી રોહિતભાઈ રમેશભાઈ રૂપાપરા છે, એમના ઉપર એમના મિત્રોનો ફોન આવેલો અને એમને જણાવેલું કે સોશિયલ મીડિયાની અંદર અનિલ માંગુક્યા નામનો વ્યક્તિ છે તમારા અને તમારા પરિવાર વિશે ફોટો સાથે બીભત્સ લખાણો લખી રહ્યો છે. એ અનુસંધાને આજે રોહિત રૂપાપરા છે એમણે કામરેજ પોલીસ સ્ટેશનની અંદર અરજી આપેલી અને એ અરજીના કામે પોલીસ ઇન્સ્પેક્ટર કામરેજ અને એના તપાસ કરનાર અમલદાર છે એમણે આ અનિલ માંગુક્યાને નોટિસથી પોતાનું નિવેદન લખાવવા માટે જાણ કરેલી અને એમણે જે નોટિસ લેવાનો ઇનકાર કરતા એમને સોશિયલ મીડિયા ઉપર વોટ્સઅપથી એમને નોટિસ મોકલવામાં આવેલી અને એ નોટિસની સામે એમણે બીભત્સ ભાષામાં પ્રતિક્રિયા ઇન્વેસ્ટિગેશન ઓફિસરને આપેલી. આ અનુસંધાને આજે આ કામના આરોપી અનિલ માંગુક્યાને ખબર પડતા તેઓએ ફરિયાદી શ્રી એટલે કે અરજદાર છે એમને પણ જાનથી મારી નાખવાની ધમકી આપેલી, એમના પત્ની છે એમને ફોન કરીને એમની સાથે પણ બેહુદું વર્તન કરીને બીભત્સ માગણી કરેલી. એ અનુસંધાને આજે ફરિયાદી છે એમની કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ લેવામાં આવી, જેમાં IPC 354, 504, 506, 507 અને IT 166E અને 67-84C મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી અને આ ગુનાની તપાસ છે એ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ જાતે સંભાળેલી. આ ગુનો દાખલ થતાં આ કામના આરોપી છે એમણે પોતાની જે હરકત છે ચાલુ રાખેલી અને સોશિયલ મીડિયાની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર્સથી કામરેજ અને સમગ્ર પોલીસ ડિપાર્ટમેન્ટ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરેલી, જુદી જુદી પોસ્ટમાં પોલીસને ડિમોરલાઇઝ કરવાની અને એને બીભત્સ ભાષામાં લખાણો લખેલા. પોલીસ દ્વારા આ સોશિયલ મીડિયાનું એનું એકાઉન્ટ છે એ ઓબ્ઝર્વ કરતા અને એને એને સ્ક્રુટિનાઇઝ કરતા આવા પ્રકારની હકીકત ધ્યાન ઉપર આવેલી. એ અનુસંધાને પોલીસ દ્વારા કલમોનો ઉમેરો કરીને આ ગુનાના કામે આ અનિલ માંગુક્યા નામના વ્યક્તિ છે એની ધોરણસર અટક કરેલી અને એના રિમાન્ડની પ્રોસિજર કરેલી અને 2 દિવસના રિમાન્ડ પણ લીધેલા છે. વાત પોલીસની આબરૂ પર આવી જતા પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને ઈસમની ફેસબુક આઈડી ચેક કરતા આરોપી અનિલ માંગુક્યા લોકો વચ્ચે અને સમાજ વચ્ચે ઘર્ષણ થાય તેવી પોસ્ટ મૂકવા સાથે ભૂતકાળમાં ખોટું કરતું આવેલું તેવું ધ્યાને આવતા પોલીસે ગણતરીને જ કલાકોમાં આરોપીને દબોચી લીધો હતો અને કોર્ટે રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા અને સોશિયલ મીડિયામાં પોલીસને પડકાર ફેંકનાર અનિલ માંગુક્યાએ પોલીસ સ્ટેશનમાં હવા નીકળી ગઈ હતી અને 2 કાન પકડી પોલીસની માફી માંગવા લાગ્યો હતો. પોલીસે પણ આરોપી અનિલ માંગુક્યાની વ્યવસ્થિત સરભરા કરી હતી. આરોપી ઉપર 20 જેટલા ગુનાઓ નોંધાયેલા હોવાનું જાણવા મળ્યું છે. આ જે ઈસમ છે એની પૂછપરછ કરતા એ પોતે અગાઉ પણ 20-એક જેટલા ગુનાઓની અંદર સંડોવાયેલો છે, જેમાં સુરત સિટીની અંદર પૂણા, કાપોત્રા, સરથાણા, વરાછા જેવા પોલીસ સ્ટેશન છે એમાં એના વિરુદ્ધમાં ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં પ્રોહિબિશનના
दारૂની ખેપ મારવાના, પોલીસનો ખોટો વેશ ધારણ કરવાના, ધમકીઓ આપવાના વગેરે પ્રકારના ગુનાઓ એના વિરુદ્ધમાં નોંધાયેલા છે. આ ઇસમ છે એ સોશિયલ મીડિયામાં પોલીસ અથવા પોલીસ અને અન્ય તંત્ર તથા સરકાર વિરુદ્ધમાં જુદા જુદા પ્રકારની બીભત્સ અને અશોભનીય ટિપ્પણીઓ કરવાની ટેવવાળો છે. આ વ્યક્તિ જે છે એને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલો છે અને આવા કોઈપણ ઇસમો કે જે તંત્રને લઈને કે કોઈપણ ડિપાર્ટમેન્ટને લઈને કે ક્યાંય કોઈ જગ્યાએ વર્ગ વિગ્રહ થાય અથવા બે કોમ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય એવા પ્રકારની ટિપ્પણીઓ કરતો જણાશે તો પોલીસ દ્વારા ચોક્કસ એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે. અને પોલીસ છે એ સતત આવા વ્યક્તિઓ છે એનું સોશિયલ મીડિયા એકાઉન્ટ તથા એના જે સોશિયલ મીડિયાના મેસેજીસ છે એને મોનિટર કરતી હોય છે. સમગ્ર મામલે સુરત ગ્રામીણના ડીવાયએસપી બીકે વનારે કેસમાં તપાસ કરતા આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે. સુરત શહેરના કાપોદ્રા, અમરોલી, સરથાણા, પૂના, ખટોદરા, વરાછા, કટારગામ સહિતના પોલીસ મથકોમાં દારૂની ખેપ મારવી, નકલી પોલીસ બની રૂપિયા પડાવવા જેવા અલગ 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 20 જેટલા ગુના નોંધાયેલા છે. આટલું જ નહીં, ભૂતકાળમાં સરકાર સામે પણ અભદ્ર ટિપ્પણીઓ કરતો આવ્યો છે. હું અનિલ માંગુ કે બે દિવસ પહેલાં મેં કામરેજ પોલીસ વિરુદ્ધ જે પોસ્ટ કરી હતી એમાં પોલીસને જે અભદ્ર શબ્દ બોલાતા એ મારી માનસિકતા ખરાબ હતી એટલે ભૂલી ગયો. તો આજ પછી એવી ભૂલ નહીં કરું, કામરેજ પોલીસ અને ગુજરાત પોલીસને માફી માંગુ. આજ સુધી મારા વિરુદ્ધ સુરત શહેરના અલગ અલગ વિવિધ પોલીસ સ્ટેશનમાં અંદાજે 20 જેટલા ગુના દાખલ થયેલા છે. હવે પછી આવા ગુના દાખલ નહીં થાય પૂરતો પ્રયાસ કરીશ. બ્યુરો રિપોર્ટ, આર4 ન્યૂઝ, કામરેજ.